હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ હોળી સ્પેશિયલ ઉનાળાની ગરમીમાં ઠંડક આપે એવી હેલ્ધી ઠંડાઈ બનાવવાની રેસીપી। સિરપ બનાવવાની અને દૂધ ઉકળવાની માથાકૂટ વગર એકદમ સહેલી રીતથી ઠંડાઈ બનાવીશું, જે ઘરમાં નાનાથી લઈ વડીલો સુધી બધાને ખૂબ જ ભાવશે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। જો તમને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ ટ્રાય એન્ડ ટેસ્ટને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા બધા જ આવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। ઠંડી ઠંડાઈ બનાવવા માટે આપણે બ્લેન્ડિંગ જાર લઈશું। એમાં અહીંયા અમે 20થી 25 નંગ જેટલી બદામને પલાળી રાખી હતી, સાથે 10 નંગ જેટલા કાજુને પલાળ્યા હતા, એ આપણે ઉમેરીશું અને 15થી 20 જેટલા પિસ્તાને પણ મેં ગરમ પાણીમાં પલાળી અને છાલ કાઢી લીધી છે, એ પણ આપણે ઉમેરી લઈશું। હવે આપણે મગજતરીના બી ઉમેરવાના છે, એટલે મેલન સીડ્સ હોય, તમારી પાસે મેલન સીડ્સ ના હોય તો તમે વોટરમેલન સીડ્સ પણ ઉમેરી શકો છો। તો અહીંયા મેં 3 ટેબલ સ્પૂન જેટલા ઉમેર્યા છે, એને પણ મેં પાણીમાં પલાળ્યા હતા। ત્યારબાદ આપણે 3 ટીસ્પૂન જેટલા ખસખસને પણ પાણીમાં પલાળી રાખ્યા હતા, એને પણ આપણે ઉમેરી દઈશું। અને હવે જેના વગર ઠંડાઈ બિલકુલ અધૂરી છે એવા કાળા મરી ઉમેરીશું, 15થી 20 નંગ જેટલા, એક નાનો તજનો ટુકડો ઉમેરીશું અને ફ્લેવર અને કલર માટે આપણે કેસર ઉમેરીશું। તો અહીંયા આપણે થોડા જ કેસરના તાંતણા ઉમેરવાના છે। ત્યારબાદ હવે આપણે એને બ્લેન્ડ કરીશું। તો બ્લેન્ડિંગ માટે મેં ખસખસવાળા બાઉલમાં 1/4 કપ જેટલું પાણી એડ કરી ઉમેર્યું છે। હવે આપણે કવર કરીને બ્લેન્ડ કરી લઈશું। આ જે ઠંડાઈ છે એકદમ હેલ્ધી છે, બિકોઝ આપણે એમાં ઘણા બધા ડ્રાયફ્રૂટ્સનો યુઝ કર્યો છે અને એ બીજા બધા ઇન્ગ્રેડિયન્ટ યુઝ કર્યા છે, એ પણ ગરમીમાં એકદમ ઠંડક આપે છે। જનરલી બાળકો ડ્રાયફ્રૂટ્સ ખાવાનું અવોઇડ કરતા હોય છે, તો આ બેસ્ટ વે છે એમને ડ્રાયફ્રૂટ્સ ખવડાવવા માટેનો। અને તમે જોઈ શકો છો કે અહીંયા મેં પેસ્ટ કરી લીધી છે। હવે આપણે ખાંડ ઉમેરીશું। તો અહીંયા તમે જેટલું ગળ્યું ખાતા હો એના બેઝ ઉપર તમે ખાંડ ઉમેરી શકો છો। અહીંયા મેં 5 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી છે। હવે આપણે અડધો કપ દૂધ ઉમેરી બ્લેન્ડ કરીશું। તો ખાંડને તમે 3 રીતે ઉમેરી શકો છો। એક તો મેં ડાયરેક્ટલી અત્યારે ઉમેરી છે એ રીતે, તમે દૂધ જ્યારે ગરમ કરો ત્યારે પણ ઉમેરી શકો છો અને ચાસણી બનાવીને પણ ઉમેરી શકો છો। પણ આજે આપણે કોઈ પણ સિરપ કાં તો દૂધ ઉકળવાની માથાકૂટ વગર ઠંડાઈ બનાવીએ છીએ, એટલે હું ડાયરેક્ટલી બ્લેન્ડરમાં જ ઉમેરી દઈશ। તમે સાકરનો યુઝ પણ કરી શકો છો। હવે આપણે ફરીથી બ્લેન્ડ કરી લઈશું, જેથી એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર થઈ જશે। તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બ્લેન્ડ કરી લીધું છે। હવે આપણે ઠંડાઈને વધુ ટેસ્ટી બનાવવા માટે 1 ટેબલ સ્પૂન વરિયાળીનો પાવડર ઉમેરીશું। તો વરિયાળીને મેં ઓલરેડી ક્રશ કરીને પાવડર મારી પાસે હતો એ ઉમેર્યો છે। તમારી પાસે ના હોય તો તમે વરિયાળીને પલાળીને જ્યારે આપણે બીજા બધા ડ્રાયફ્રૂટ્સ ગ્રાઇન્ડ કર્યા ત્યારે તમે ઉમેરી શકો છો। તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત આપણું ઠંડાઈનું મિશ્રણ બનીને તૈયાર છે। હવે આપણે આ મિશ્રણને એક બાઉલમાં કાઢી લઈશું। ઠંડાઈનું મિશ્રણ ઘટ છે, થીક છે। આપણે દૂધ ઉમેરીશું। આપણે પહેલાં અડધો કપ દૂધ ઉમેર્યું છે, તો હું આ જારમાં 1 કપ ઉમેરીશ અને દૂધને પણ આપણે આ ઠંડાઈવાળા મિશ્રણમાં ઉમેરી દઈશું અને ચમચી અથવા તો વિસ્કર વડે એકદમ બરોબર મિક્સ કરી લેવાનું છે। ધ્યાનમાં રાખવાનું કે દૂધ એકદમ ઠંડુ હોવું જોઈએ। ત્યારબાદ અહીંયા વધુ મેં અડધો કપ દૂધ ઉમેર્યું છે, મને થોડું વધારે ઘટ લાગે છે, થીક લાગે છે માટે। તો ટોટલ અહીંયા આપણે 2 કપ જેટલો દૂધનો યુઝ કર્યો છે। તો એકદમ સુપર ડિલિશિયસ જેવી આપણી ઠંડાઈ બનીને રેડી છે। તમારે ગુલકંદ ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો, ગુલાબની પાંદડી ઉમેરવી હોય તો પણ તમે ઉમેરી શકો છો। તો હોળી સ્પેશિયલ ઉનાળાની ગરમીમાં ઠંડક આપે એવી ઠંડી ઠંડાઈ બનીને રેડી છે। સર્વિંગ ગ્લાસમાં આપણે સર્વ કરી લઈશું। તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો અને કેવી બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો। આ રેસીપી તમને કેવી લાગી એ પણ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો। જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ।